વેલકમ બેક. લાસ્ટ વિડિયોમાં આપણે જોયું હતું કે એસએમઈ માંથી જે આઉટપુટ પોઝિટિવ અને નેગેટિવ કેબલ આવે છે એ ડાયરેક્ટ જાય છે ક્યાં, તો એ પોઝિટિવ અને નેગેટિવ કેબલ ડાયરેક્ટ ઇન્વર્ટર માં જાય છે. પોઝિટિવ કેબલ પોઝિટિવ પાર્ટ માં જાય છે, નેગેટિવ કેબલ નેગેટિવ પાર્ટ માં જાય છે. ઇન્વર્ટર નું મેઇન વર્કિંગ શું છે? તો ઇન્વર્ટર જે ડીસી પાવર છે એને એસી પાવર માં કન્વર્ટ કરે છે. અહીંયા તમે જોઈ શકો છો આ 1000 કિલોવોટ નું એક ઇન્વર્ટર છે. હવે ઇન્વર્ટર નો મેઇન પર્પઝ શું છે, એની અંદર કયા કયા ઇક્વિપમેન્ટ મૂકેલા હોય છે, એમાં કેટલા ચેમ્બર આપેલા હોય છે, કેટલી સ્વીચો આપેલી હોય છે, તો આગળની બધી માહિતી આપણને દર્શન આપશે. હાય ફ્રેન્ડ્સ, આજે આપણે થોડું ઇન્વર્ટર વિશે જાણીએ. પીવી મોડ્યુલમાં જે કઈ પાવર પ્રોડ્યુસ થાય છે એ ડીસીમાં થાય છે, એ એસએમઈ થ્રુ ઇન્વર્ટરમાં આવે છે. ઇન્વર્ટરનું મેઇન કામ શું છે કે ડીસી પાવરને એસી પાવરમાં કન્વર્ટ કરવાનું. હવે ઇન્વર્ટર ઘણી કંપનીના આવે છે, જેમ કે એસએમએ, સીમેક્સ, એડીબી, પાવર વન, એવા ઘણા. હવે આજે આપણે એડીબી ના ઇન્વર્ટર વિશે જાણીશું. લાસ્ટ વિડીયોમાં આપણે જોયું કે એસીમાંથી જે બે કેબલ નીકળ્યા, પોઝિટિવ અને નેગેટિવ, એ આ ડીસી ઇનપુટમાં કેબલ કમ્પોનન્ટમાં આવેલા છે. એમાં પોઝિટિવ પાર્ટ પોઝિટિવ કેબલ પોઝિટિવ કમ્પોનન્ટમાં, નેગેટિવ કેબલ નેગેટિવ કમ્પોનન્ટમાં આવેલો છે. આઈસીયુ કમ્પોનન્ટ વિશે જાણીએ. આઈસીયુ 1, 2, 3 આવા ત્રણ કમ્પોનન્ટ શા માટે, એક કેમ નહીં, કે આ કમ્પોનન્ટમાં ક્યારે પણ એક કમ્પોનન્ટ ડેમેજ થાય યા ફોલ્ટી થાય તો એને આઇસોલેટ કરવા માટે આપણે અલગ અલગ ચેમ્બર આવી, બરોબર. હવે આ ચેમ્બરમાં શું શું આવે, કે આઈજીબીટી છે, એલસી ફિલ્ટર છે, એવા ઘણા ઇક્વિપમેન્ટ એમાં આવે છે. હવે આગળ આપણે જઈએ કે એસી આઉટપુટ કેબલ, એસી આઉટપુટ ચેમ્બર. હવે કોમન જે આપણે ત્રણ કમ્પોનન્ટ માંથી જે કન્વર્ટ થયેલો એસી પાવર મળ્યો, એ કોમન બસ બાર થ્રુ અહીંથી ટ્રાન્સફોર્મરમાં જાય છે. હવે એને આઇસોલેટ, કોઈ પણ મેન્ટેનન્સ વખતે આઇસોલેટ કરવા માટે આપણે એસી સ્વિચ રાખેલી છે, બરોબર. હવે આ કમ્પોનન્ટ નું હવે આગળ જોઈએ કે આ બધા કમ્પોનન્ટ છે એનું કંટ્રોલિંગ, ફાયરિંગ એંગલ છે આઈજીબીટી નું, કે એવું બધું એનું કંટ્રોલિંગ આ ચેમ્બરમાં થાય છે. એટલે એને એનું નામ એ પ્રમાણે આપેલું છે, કંટ્રોલિંગ ચેમ્બર. આ ચેમ્બરમાં પીએલસી, ટ્રાન્સફોર્મર, એવા ઘણા ઇક્વિપમેન્ટ આવેલા છે, બરોબર. હવે કે આ ઇન્વર્ટરમાં કેટલા ઇનપુટ હોય, કેટલા આઉટપુટ હોય, એ આપણે જાણીએ કે ડીસી એક ડીસી ઇનપુટ હોય અને ઓક્ઝિલરી સપ્લાય હોય, એ અને આઉટપુટ હોય, આઉટપુટ એટલે કે એસી પાવર આઉટપુટ હોય. હવે આ કમ્પોનન્ટમાં આ પાર્ટ આવેલો છે, ઈ આપણે અહીંથી ટોટલી ઇન્વર્ટરનું કંટ્રોલિંગ કરી શકીએ. અને બીજું ઉપર આ રેડ કલરનું સિમ્બોલ આપેલો છે, ઈ ઇમરજન્સી સ્વિચ છે, કે ક્યારે પણ કોઈ પણ ડેમેજ કે કોઈ પણ એવી દુર્ઘટના થાય તેના માટે આપણે આખું ઇન્વર્ટર સ્ટોપ કરવા માટે આ ઇમરજન્સી આવેલી છે. હવે જે નીચે જે તમે જોવો છો એ બધા ફિલ્ટર છે. હવે એની અંદર ફેન આવેલા છે, જે આ ટ્રાન્સફોર્મરમાં, સોરી, આ ઇન્વર્ટરમાં એના કુલિંગ પર્પઝ માટે યુઝ થાય છે. અને નીચેથી એનો પાથ કઈ રીતના હોય, નીચેથી એ લે અને ઉપર આઉટપુટમાં તમે જોવો તો ડક્ટ રાખેલા છે, ત્યાંથી તમે બાયર એર વહી જાય, એટલે એનાથી કુલિંગ પર્પઝ માટે આ રાખેલું છે. ઓકે ડન ફ્રેન્ડ્સ, આજે આપણે જોયું કે ઇન્વર્ટરનું વર્કિંગ શું છે, એમાં કયા કયા કોમ્પોનન્ટ્સ આવેલા હોય છે, હવે ઇન્વર્ટરની અંદર કયા પાર્ટ્સનો યુઝ થયેલો છે, એમાં પ્રોટેક્શન કયા યુઝ થયેલા છે, તો એ અમે તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું. જો તમે પહેલા વ્યૂઅર હો તો અમારે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર જઈને પહેલા બે વિડીયો જુઓ અને સોલાર પાવર પ્લાન્ટ વિશે જાણકારી મેળવી શકો છો. એટલા માટે લાઇક કરો, શેર કરો અને બને તો સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.